सर्जन करवानी शक्ति ने अंकुशित करवा माटे पण आ आवश्यक छे। देश में कुल नाणा प्रमाण नु नियमन करवा नो अधिकार मध्यस्थ बैंक ने आपवामां आवेल छे। एक ज बैंक ना हाथ में चलनी नोटो बहार पाड़वानी सत्ता होवाथी नोटो में एकरूपता आवे छे। एटलू ज नहीं परंतु एक ज बैंक ने आ अधिकार मळेलो होवाथी सरकार पर तेना कारोबार अने असरकारक नियंत्रण ए नियमन करवामां देखरेख राखवामां गैरव्यवस्था उभी थती नथी। मध्यस्थ बैंक द्वारा बहार पाड़वामां आवती चलनी नोटो विशिष्ट प्रतिष्ठा धरावती होय छे, कारण के तेमनी पाछळ राज्यनुं पीठबळ जोवा मळे छे, कायदाकीय पीठबळ जोवा मळे छे। कटोकटीना समय दरमियान आवुं पीठबळ खूब ज उपयोगी निवडतुं होय एवुं जोई शकाय छे। मध्यस्थ बैंक नाणाकीय व्यवस्थाना कार्य तरीके कार्य साथे संकळायेल होवाथी चलनी नोटो बहार बाबतो चलनी नोटो अंगेनी बाबतो वधु कार्यक्षम अने असरकारक रीते हाथ धरी शके। आ मध्यस्थ बैंक नाणाकीय व्यवस्थाना कार्य साथे संकळायेल होवाथी चलनी नोटो अंगेनी जे बाबतो छे ते वधु कार्यक्षम अने असरकारक रीते हाथ धरी शके छे। नाणाना जे प्रकरण में आपणे चर्चा करी ते मुजब रिजर्व बैंक 2 रूपिया थी माडी 2000 सुधीनी नोटो बहार पाड़े छे, तेथी आ कार्यनुं बिनजरूरी पुनरावर्तन आपणे अहींया करता नथी। रिजर्व बैंक नी नोटो छापवानी बाबत में संपूर्ण मुक्त नथी, तेनी नोटो छापवा माटे पीठबळ तरीके अनामत भंडोळ राखवू ए बाबतनी पण आपणे अगाउ चर्चा करी चूक्या छे। सप्रमाण अनामत पद्धति भारत में 1956 थी सुधी अस्तित्व में रही थी, अने ते मुजब रिजर्व बैंक तरफ थी नोटो बहार पाड़वामां आवती हती। चलनी नोटो सामे 40% अनामतो सुवर्ण ज्यारे परदेशी जामीनगीरोना स्वरूप में राखवामां आवती हती, परंतु विदेशी हूंडियामणनी तंगीने परिणामे आ धोरणनो त्याग करवामां आव्यो अने लघुत्तम अनामत पद्धति अमलमां मूकवामां आवी। भारतमां 1956 થી આ લઘુત્તમ અનામત પદ્ધતિ અમલમાં જોવા મળે છે। રિઝર્વ બેંકે બહાર પાડેલ ચલણી નોટો સામે રૂપિયા 200 કરોડની ન્યૂનતમ અનામતો, જેમાંથી 115 કરોડનું સોનું અને બાકી પરદેશી જામીનગીરીઓ રાખવામાં આવે છે। ઘણા એમ પણ માને છે કે આ પદ્ધતિ અલ્પવિકસિત દેશો માટે ખૂબ જ અનુકૂળ હોય એમ પણ બને, જો કે તેને કારણે નાણાંના પુરવઠા પર કોઈ નિયંત્રણ થતું નથી। આથી બેંક વિના અથવા તો સરકાર રિઝર્વ બેંકને નોટો છાપવાનું મોકળું મેદાન મળી જાય છે અને દેશમાં ફુગાવાની પરિસ્થિતિ અસ્તિત્વમાં આવે એવું પણ જોવા મળે છે। ભારત આનું અત્યારે જ્વલંત ઉદાહરણ તરીકે પણ લઈ શકાય। આ હતું રિઝર્વ બેંકનું નોટો બહાર પાડવાનું કાર્ય। ત્યારબાદ ચર્ચા કરીએ તો સરકારના બેન્કિંગ તરીકેનું કાર્ય કરે છે, એ સરકારના બેન્કર તરીકે એ ફરજ બજાવે છે। રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એ સરકારની બેંક તરીકે કાર્ય કરે છે। સરકારી ભંડોળ વ્યવસ્થા તથા સરકારના અન્ય નાણાકીય સોદાઓની તે વ્યવસ્થા કરે છે, તેમજ સરકારી ખાતાઓ જાહેર સાહસોનું બેન્કિંગને લગતું કામકાજ પણ કરતી જોવા મળે છે। उपरांत सरकार तरफ थी नोटो बहार पड़वानु सरकार तरफ थी लोनो बहार पाड़े छे अने ते अंगे बधो वहीवट पण करे छे। सरकार टूंकी मुद्दत माटे ट्रेजरी बिल्स रूप में रिजर्व बैंक ने लोन आपे छे। आवी लोन मंदीना समय में सरकार की आवक खूब घटी गई होय त्यारे अथवा तो सरकार ने एकाएक खर्च करवानी आवश्यकता सर्जाती होय त्यारे આપવામાં આવતી હોય તેવું જોવા મળે છે। આ સિવાય રિઝર્વ બેંક સરકાર તરફથી પરદેશી વિદેશી હુંડિયામણ ખરીદનું વેચાણ કાર્ય, આંતરરાષ્ટ્રીય લેવડ દેવડની વ્યવસ્થા જાળવવાનું કાર્ય સરકારના એજન્ટ તરીકેનું કાર્ય બજાવતી હોય તેવું પણ જોવા મળે છે। સલાહકાર તરીકે પણ રિઝર્વ બેંક એ પોતાના કાર્યો કરતી જોવા મળે, આર્થિક નીતિના સંદર્ભમાં આર્થિક પ્રશ્નોના સંદર્ભમાં માર્ગદર્શન આપવાનું દિશા સૂચન કરવાનું કાર્ય રિઝર્વ બેંક દ્વારા થતું હોય તેવું જોઈ શકાય છે। ત્યારબાદ
चर्चा करिए तो बैंकोनी बैंक तरीके नु कार्य रिजर्व बैंक बजावे छे। रिजर्व बैंक अन्य बैंक नी बैंक तरीके पण कार्य करे छे। प्रोफेसर काउथर जणावे छे ते मुजब जेवी रीते वेपारी बैंको तेमना ग्राहको वच्चे लेवर देवर नो संबंध जोवा मळे छे तेवो ज संबंध मध्यस्थ बैंक अने अन्य बैंको वच्चे होय छे। 18मी सदी थी इंग्लेंड नी खानगी बैंको ए तेमनी वधारानी थापणो बैंक ऑफ इंग्लेंड मां मूकवानी शुरुआत करी अने त्यार थी एक प्रणालिका पड़ी गई होय तेवुं जोवा मळे छे। आजे दरेक देशना वेपारी बैंको तेमनी थापणोना अमुक टका रोकड अनामत स्वरूपमां मध्यस्थ बैंक पासे जमा राखती होय छे। आ अंगे कानूनी जोगवाई सर्वप्रथम अमेरिकामां करवामां आवी हती जे अन्वये वेपारी बैंको માટે તેમની ચાલુ થાપણના 12-18% અને મુદ્દતી થાપણના 5% ફેડરલ રિઝર્વ બેંક પાસે ન્યૂનતમ અનામત ભંડોળ તરીકે રકમ તરીકે રાખવાનું નક્કી કરાયું હતું। ભારતમાં પણ વર્તમાન વ્યવસ્થા પ્રમાણે વર્ગીકૃત અથવા તો અનુસૂચિત બેંકોએ તેમની કુલ થાપણોના 3% રિઝર્વ બેંક પાસે અનામત રાખવાના હોય છે। જરૂર પડે તો અનામતોના પ્રમાણમાં 15% સુધી વધારો પણ કરી શકે તેવી જોગવાઈ જોવા મળે છે। રિઝર્વ બેંક પાસે રોકડ અનામત જમા રાખવાની પ્રથા દેશમાં સમગ્ર બેન્કિંગ ઉદ્યોગને સુદૃઢ બનાવે છે। બધી બેન્કો સાથે આ સંચિત રકમને અસરકારક રીતે ઉપયોગમાં લઈ શકાતી હોવાથી રિઝર્વ બેંક ધિરાણનું માળખું વધુ વ્યાપક અને સ્થિતિસ્થાપક બનાવી દે છે। રોકડ અનામતની વ્યવસ્થાને કારણે રિઝર્વ બેંક માટે બેન્કોની શાકસર્જન કરવાની શક્તિનું અસરકારક નિયંત્રણ શક્ય બનતું હોય છે। રોકડ અનામત પેર પ્રમાણમાં ફેરફાર કરીને મધ્યસ્થ બેંક અન્ય બેન્કોની ધિરાણ નીતિને પણ અંકુશિત કરે છે। પરંતુ આ સાથે એ પણ ખરું કે વેપારી બેન્કો જરૂર પડે રિઝર્વ બેન્ક ઓફ ઇન્ડિયા પાસેથી વિનિમય પત્રોમાં ફેરવટાવની સગવડ પણ મેળવી નાણાકીય મદદ પણ મેળવી શકે છે। અલબત્ત આ વિનિમય પત્રો પ્રથમ પંક્તિના અને 90 દિવસની મુદ્દતે પાકતા હોવા જોઈએ। વિનિમય પત્રોના ફેરબટાવ માટેની જે સગવડ છે એ પણ રિઝર્વ બેંકની શાખ નિયંત્રણની જે સત્તા છે એ સત્તાને વધુ અસરકારક બનાવતી હોય તેવું જોઈ શકાય છે। આમ રિઝર્વ બેંક એ બેન્કોની બેંક તરીકે બેન્કોની સહાયક બેંક તરીકેનું કાર્ય કરે છે। બેન્કો પર નિયંત્રણ રાખવાનું કાર્ય કરે છે। બેન્કો સાથે સુમેળ સાધવાનું કાર્ય કરે છે અને અર્થવ્યવસ્થામાં બેન્કોની કામગીરી યોગ્ય દિશામાં સચોટ રીતે થાય એ બાબતમાં રિઝર્વ બેંક કાર્ય કરતી હોય તેવું જોઈ શકાય છે। ફરી નેક્સ્ટ એકમમાં આપણે આ જ રિઝર્વ બેંકના કાર્યો સાથે જે બાકી રહેલા કાર્યો છે એની ચર્ચા સાથે ફરી મળીશું।